तो स्वागत है गाइस तमारू विकेटिंग नेक्स्ट अंदर हूँ छूँ केतन चौहान और તમે સ્ટાર્ટિંગમાં ડેમો ડ્રેસ જો બરાબર છે તેવું ડ્રેસ બનાવતા પછી શીખવાના છે। તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ અને બેલ નોટિફિકેશન ઓલ પર સેટ કરી નાખજો કારણ કે દરેક વિડિયો નોટિફિકેશન તમને સૌથી પહેલા મળી શકે બરાબર છે। અને જે આપણી XML પ્રેસની લિંક છે એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે ગાइस બરાબર છે। तो તમારે સિમ્પલ રીતે એને ઇમ્પોર્ટ કરવાની રહેશે બરાબર છે તમારે અલાઇટમોશનની અંદર। તો સિમ્પલ રીતે આપણે જે અલાઇટમોશન એપ્લિકેશન છે તેને તમારે ઓપન કરવાનું છે કે આ પ્રકારે તમે જોઈ શકો છો બરાબર છે ગાइस। તો જે આપણે જે અલાઇટમોશન એપ્લિકેશન છે એને આપણે ઓપન કરી નાખીશું કે આ પ્રકારે। હવે તમે જોઈ શકો છો જે બીટમાર્ક વાળો જે પ્રોજેક્ટ છે તેમાં સોંગ હશે બરાબર સ્ટેટસ માટેનું અને તેમાં બીટમાર્ક લાગેલા છે કે આ પ્રકારે તમે જોઈ શકો છો બરાબર છે। તો તે આપણે સિમ્પલ રીતે જે બીટમાર્ક વાળો જે પ્રોજેક્ટ છે એને તમારે ઓપન કરવાનું છે કે આ પ્રકારે તમે જોઈ શકો છો જે સોંગ છે અને સોંગની અંદર બીટમાર્ક લાગેલા હશે બરાબર છે। ત્યારબાદ તમારે જે પ્લસ વાળો આઇકન છે તેની પર નીચે ક્લિક કરવાનું છે કે આ પ્રકારે તમે જોઈ શકો છો ગાइस બરાબર છે। તો ગાइस અહીંથી તમારે પ્લસ વાળો જે આઇકન છે તેની પર ક્લિક કરીને તમારે જે મીડિયા ઓપ્શન છે તેની ઉપર તમારે ક્લિક કરીને અહીંથી એક ફોટો એડ કરવાનો ગાइस રહેશે બરાબર છે। આ ફોટો તમારે બનાવતા શીખવું હોય તો તમે મને કમેન્ટ કરીને કહી દેજો બરાબર છે। આ રીતે તમારે ફોટો લઈ લેવાનો છે બરાબર છે PNG ગાइस છે બરાબર છે। અને ત્યારબાદ તમારે અહીંથી જે ફોટો છે એની લેન્થ મ્યુઝિક લેન્થ સુધી કરી નાખવાનો છે કે આ પ્રકારે તમે જોઈ શકો છો બરાબર છે ગાइस। ત્યાર પછી મ્યુઝિક લેન્થ સુધી થઈ જાય લેન્થ બરાબર છે। ત્યારબાદ તમારે સિમ્પલ રીતે પહેલા સુધી કરવાનું છે। પહેલા સુધી જાય બાદ તમારે સિમ્પલ રીતે જે બીટમાર્ક આપ્યા છે બરાબર છે તે બીટમાર્ક પર તમારે આવતું રહેશે ગાइस બરાબર છે। જે પહેલો બીટમાર્ક છે ત્યાં આગળ બરાબર છે। તો તે આપણે પહેલા સુધી કરીશું। પહેલા સુધી જાય બાદ જે પહેલો બીટમાર્ક છે ત્યાં આગળ તમારે આવીને અહીંથી આપણે જે પ્લસ વાળો આઇકન છે બરાબર છે તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે। તમે જોઈ શકો છો નિશાન કરું છું બરાબર છે। એ બીટમાર્ક પર આવીને તમારે જે પ્લસ વાળો આઇકન છે તેની ઉપર નીચે તમારે ક્લિક કરવાનું છે। ક્લિક કર્યા બાદ તમારે આ ટાઈપનો શેપ લેવાનો છે કે તમે જોઈ શકો છો ગાइस બરાબર છે। રાઉન્ડ કરું છું ત્યારબાદ તમારે શેપ લઈને અહીંથી જે એનો આગળનો જે પાર્ટ હોય બરાબર છે એક્સ્ટ્રા પાર્ટ એનો જે પહેલાં ફૂલ સ્ક્રીનમાં નાખવાનો છે જે એક્સ્ટ્રા પાર્ટ હોય એ તમારે અહીંથી ડિલીટ કરવાનું રહેશે કે આ પ્રકારે તમે જોઈ શકો છો બરાબર છે। તેથી આપણે જે એક્સ્ટ્રા પાર્ટ છે શેપને તમે ડિલીટ કરી નાખો છો અને આ ટાઈપ તમારે શેપ બનાવી લેવાનું રહેશે। હવે તમારે જે કલર ફેર ઓપ્શન છે તેની પર તમારે ક્લિક કરવાનું છે। ક્લિક કર્યા બાદ તમારે વ્હાઇટ કલર આપી દેવાનો રહેશે ગાइस બરાબર। કલર ફિલહાલ જે ઓપ્શન છે તેની પર તમારે ક્લિક કરીને તમારાથી વ્હાઇટ કલર આપી દેવાનો રહેશે કે આ પ્રકારે તમે જોઈ શકો છો મેં રાઉન્ડ કર્યું છે વ્હાઇટ કલર ઉપર બરાબર છે। તે કલર તમારે આપી દેવાનો છે। ત્યારબાદ તમારાથી જે બ્લેન્ડિંગ વાળો ઓપ્શન દેખાય છે ગાइस તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે। બ્લેન્ડિંગ વાળા ઓપ્શનમાં ક્લિક કર્યા બાદ તમને કોન્ટ્રાસ્ટ એનો ઓપ્શન જોવા મળશે તેની ઉપર તમારે સિમ્પલી રીતે ક્લિક કરીને તમારાથી ઓવરલેવર જે ઓપ્શન છે પહેલો તેની પર તમારે સિલેક્ટ કરવાનું રહેશે બરાબર છે। તમે જોઈ શકો છો આ પ્રકારે તમારી લેયર લાગી જશે બરાબર છે। હવે તમારે ઉપર જે કોર્નર છે તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે। ક્લિક કર્યા બાદ જે કોપી લેયરનો ઓપ્શન આવે છે તેની ઉપર તમારેથી કોપી લેયર આપણે જે લેયર છે ને તમારે કોપી લેયર કરવાનું નાખવાનું છે। હવે તમારે જે આગળનો બીટમાર્ક આવે છે ત્યાં આગળ તમે ઉપર જે કોર્નર છે તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે। ક્લિક કર્યા બાદ તમને છેલ્લેથી બીજા નંબરનો ઓપ્શન જોવા મળશે પેસ્ટ લેયર એની ઉપર તમારે સિમ્પલ રીતે પેસ્ટ કરી દેવાનું રહેશે કે આ પ્રકારે। હવે તમારે જે આગળ બીટમાર્ક છે બરાબર છે ત્યાં આગળ પણ તમારે આ પ્રોસેસ કરવાની છે ગાइस બરાબર છે। તો ગાइस અહીંથી તમારે જેટલા પણ બીટમાર્ક આપ્યા છે બરાબર છે એ બધા બીટમાર્ક પર તમારે આગળ તરફ પેસ્ટ કરવાની રહેશે ગાइस બરાબર છે। તો ગાइस અહીં તમને હું સેકન્ડ બતાવી દઉં છું કે કઈ લગીને તમારે પેસ્ટ કરવાની રહેશે ગાइस બરાબર છે। તો એ તમે જોઈ શકો છો અહીંથી આપણે જે સેકન્ડ છે બરાબર છે રાઉન્ડ કરશું તમે જોઈ શકો છો અને સેકન્ડ પણ હું લખી દઉં છું કઈ સેકન્ડ લગીને તમારે આ ઇફેક્ટને પેસ્ટ કરીને તમારે ખેંચવાનું રહેશે ગાइस બરાબર છે। તો તમે જોઈ શકો છો 9.23 સેકન્ડ છે ત્યાં આગળ આવીને તમારે અહીંથી જે ઇફેક્ટ છે ત્યાં આગળ તમારે લેને લગાવીને ખેંચવાનું રહેશે ગાइस બરાબર છે। એટલે કે લેન થોડીક લાંબી કરવાની રહેશે કે આ પ્રકારે। તો ગાइस અહીં તમારી 9.23 સેકન્ડ આતું રહેવાનું છે બરાબર છે। ત્યાર પછી તમારે અહીંથી આવીને તમારે જે લેન્થ છે બરાબર છે આ જે લેયરની એને તમારે ઇન્ક્રીઝ કરવાની છે કે વધારવાની છે કે આ પ્રકારે તમે ખેંચીને બરાબર છે। ત્યારબાદ જે ઇફેક્ટ વાળો નીચે ઓપ્શન દેખાય છે તેની ઉપર તમારે સિમ્પલ રીતે ક્લિક કરવાનું છે। ક્લિક કર્યા બાદ તમારે અહીંથી જે બ્લિંકવાળી ઇફેક્ટ છે બરાબર છે તેને આપણે એપ્લાય કરવાની છે। તો સિમ્પલ રીતે જે બ્લિંકવાળી ઇફેક્ટ છે તેને આપણે એપ્લાય કરવાનું છે। ના આવે તો તમે સર્ચ બારમાં જઈને સર્ચ કરી શકો છો બ્લિંક લખશો લાગી જશે બરાબર છે। અને ત્યારબાદ જે એની ઇન્ક્રીઝ કરી નાખવાની છે બરાબર છે ફૂલ ઇન્ક્રીઝ કરી દેવાની રહેશે બરાબર છે ગાइस। એનું સેટિંગ ફૂલ છે ગાइस બરાબર છે। તો તમારે ફૂલ ઇન્ક્રીઝ કરવાની રહેશે ગાइस બરાબર છે। હવે તમે જોઈ શકો છો બરાબર છે કમ્પ્લીટ આપણી ઇફેક્ટ લાગી ગઈ છે વચ્ચે। હવે તમારે જે ઉપરનો કોર્નર છે તેની પર તમારે ક્લિક કરીને આ રીતે તમે જે ઇફેક્ટને આપણે પેસ્ટ કરી હતી બરાબર છે પહેલાં એ રીતે તમારે આ જે લેયર છે બરાબર છે બધે તમારે પેસ્ટ કરવાની છે બરાબર છે। જે નાની શેપ હતી તે બરાબર જેટલા પણ આગળના બીટમાર્ક આપ્યા છે એ બધા બીટમાર્ક પર તમારે હવે આ જ અપ્લાય કરવાની રહેશે બરાબર છે। તો આપણે ફટાફટ અપ્લાય કરી નાખીશું। તો ગાइस આપણે વિડીયોને થોડું સ્કીપ કર્યું તમે જોઈ શકો છો કે આપણે બધા લેયરો કમ્પ્લીટ લાગી ગયા છે। હવે તમારે પહેલા સુધી ત્રણ છે પહેલા સુધી જાય બાદ તમારે અહીંથી બેક જવાનું છે અને આપણી જે સેકન્ડ XML છે બરાબર છે જે બીજી XML છે તેને તમારે ઓપન કરવાની છે બરાબર છે। તો અહીંથી આપણે જે બીજી XML છે બરાબર છે એને આપણે ઓપન કરી લઈશું। ઓપન કર્યા બાદ તમે જોઈ શકો છો જે ફોટો છે તેમાં ડોટ છે બરાબર છે અને ડોટની જે ઇફેક્ટ આવે છે તે છે અને આપણી ફોટો ઇફેક્ટ પણ છે। તો તમારે સિમ્પલી તેને કોપી કરવાની છે। તો કોપી કરવા માટે જે ફોટો છે લેયર ફોટાવાળી એની પર તમારે ક્લિક કરવાની છે। થ્રી ડોટમાં જઈને તમે અહીંથી સિમ્પલ
સિમ્પલ રીતે ઇફેક્ટ ઓપ્શનમાં જઈને કોપી કરી શકો છો, બરાબર છે. કોપી કર્યા બાદ તમારે સિમ્પલ રીતે બેક આવતું રહેવાનું છે, બરાબર છે. બેક આવ્યા બાદ એની જે આપણો જે ફોટાની લેયર છે, બરાબર છે, ત્યાં આગળ તમારે આવીને અહીંથી જે ફોટાની લેયર છે તેની પર તમારે ક્લિક કરવાનું છે. ઇફેક્ટ ઓપ્શનમાં જઈને તમારે સિમ્પલ રીતે પેસ્ટ કરી દેશે ગાઈઝ, બરાબર છે. તો એ તમે જોઈ શકો છો કે આપણી ઇફેક્ટ લાગી ગઈ છે. હવે તમારે પ્લસ વાળા પર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા બાદ તમારે જે મીડિયા ઓપ્શન છે તેની ઉપર જઈને તમારા અકોર્ડિંગ તમે કોઈક સારી બોર્ડર લઈ શકો છો, બરાબર છે. આ બોર્ડર તમારે જોઈતી હોય તો તમે ટેલિગ્રામ ગ્રુપમાં મળી જશે, બરાબર છે. ત્યારબાદ તમારે લઈને જે લેન્થ છે એ તમારી મ્યુઝિકને એન્ડ સુધી કરી નાખવાની છે. ત્યારબાદ તમે જોઈ શકો છો કે આપણો જે વિડીયો છે એ કમ્પ્લીટ રીતે બનીને તૈયાર થઈ ગયું છે. હવે એને એક્સપોર્ટ કરવા માટે ઉપર જે એનિમેશન છે તેની ઉપર આપણે ક્લિક કરીને સિમ્પલ રીતે જે એક્સપોર્ટ ઓપ્શન આપે છે તેની પર એક્સપોર્ટ કરી નાખવાનું રહેશે, બરાબર છે. તો હવે કે તમને આ વિડીયો ગમ્યો હશે, વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ નોટિફિકેશન ઓલ પર સેટ કરી નાખજો, કારણ કે વિડીયોનું નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે, બરાબર છે ગાઈસ. તો હવે પછી મળશું નેક્સ્ટ અંદર આવી ધમાકાદાર સાથે. જય માતાજી.